શેષ પાછળ કરો. બસ. ॐ सहनाववतु सहनौ पुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै. ॐ शान्तिः शान्तिः शान्तिः. श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शङ्करं लोकशङ्करं शङ्करं शङ्कराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तौ पुनः पुनः. ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः. वासुदेवेन्द्रयोगीन्द्रं नत्वा ज्ञानप्रदं गुरुं मुमुक्षूणां हितार्थाय तत्त्वबोधोऽभिधीयते. તો આપણે તત્વબોધમાં છીએ અને અત્યારે હવે કઈ ચર્ચા આવી રહી છે? પંચકોશની ચર્ચા પૂરી થઈ, ત્રણેય શરીરની ચર્ચા પૂરી થઈ, અવસ્થાત્રયની પણ ચર્ચા પૂરી થઈ. જે બધું આત્મા નથી, જેનાથી આત્મા વિલક્ષણ છે, એ બધું બતાવ્યું અને બધો નિષેધ કર્યો. અને હવે શું કરે છે? આત્મા શું છે પોઝિટિવલી એ વસ્તુનું નિરૂપણ કરે છે. જો માત્ર એમ જ કે આ નથી, આ નથી, આ નથી, તો આપણા મનમાં જે બચે છે આત્મા, આપણે જે બચે છે એ શું છે એ પણ સ્પષ્ટ કરવું પડે. પ્લસ બીજી બધી વસ્તુનો નિષેધ કર્યા પહેલાં, એ બધાનો કર્યો જ ના હોય નિષેધ, ત્રણેય શરીર, સ્થૂલ સૂક્ષ્મ કારણ શરીર, પછી 3 અવસ્થા, પછી 5 કોષ, હવે આ બધાના નિષેધ કર્યા પહેલાં સીધું કહી દીધું હોત કે આત્મા આ છે, તો શક્ય છે કે એવું થાય કે એ બધું આપણા મનમાં રહી જ જાય. એ બધા આત્મા છે, સ્થૂળ શરીર હું છું, મારું મન હું છું, મારી બુદ્ધિ હું છું, એ બધું રહી જાય અને એક નવો ખ્યાલ ઉમેરાય કે આત્મા આ છે. તો પેલું બધા સાથે હું આ છું એવું થાય, પણ પછી એ શક્ય ન બને. સ્થૂળ શરીર હું હોઉં એ ખ્યાલ હું જાળવી રાખું અને પછી આત્મા વિશે જે કહેવામાં આવે કે એ સચ્ચિદાનંદ સ્વરૂપ છે વગેરે, તો સચ્ચિદાનંદ સ્વરૂપ અને સ્થૂળ શરીર બંને સાથે ના રહી શકે. કારણ કે સ્થૂળ શરીરમાં આનંદ વસ્તુ નથી. ઘણી જે બધી આત્માની વાત કરવામાં આવશે એ સ્થૂળ શરીરમાં ન જોવામાં આવે, એ સૂક્ષ્મ શરીરમાં ન જોવામાં આવે, એ કારણ શરીરમાં તો ન જ જોવામાં આવે. એ તો અજ્ઞાન જ છે. એટલે ક્યાંય બંધ બેસે નહીં, આ બધી વસ્તુ બંધ ન બેસે. એટલે એક નવો ખ્યાલ ઉમેરાય અને જૂના
ખ્યાલો જાય નહીં એ પહેલાં આ વસ્તુ ના કરાય. એટલે શ્રુતિ શું કરે છે, ભાષ્યકાર શું કરે છે કે પહેલાં જે ભ્રમ છે, જેને આત્મા માની લેવામાં આવ્યા છે, એ બધાને દૂર કર્યા, વ્યવસ્થિત રીતે સિસ્ટમેટિકલી એનો બાદ કર્યો. શું કર્યો? બાદ કર્યો. એ બધા અધ્યારોપ હતા. અધ્યારોપ એટલે નથી એને આપણા ઉપર આપણે લાદેલા છે, એ બધું બાદ કર્યું. અને હવે આત્મા શું છે એ વસ્તુ આપણને સમજાવે છે. તો ચલો આપણે બોલું છું, તમે રિપીટ કરો. આત્મા તર્હિ કહ. તો પછી તમે તો બધું હું છે જાણો છું. અત્યાર સુધી આપણે જેને હું કહીએ છીએ એ તો બધું તમે દૂર કરી દીધું કે સ્થૂળ શરીર નથી, સૂક્ષ્મ શરીર નથી, કારણ શરીર તો બીજ રૂપે રહેલું છે, આપણે એને આત્મા નથી કહેતા. પણ એમાંથી જન્મેલા કાર્યોને, એમાંથી જન્મેલા વિપરીત ખ્યાલને આપણે આત્મા કયા કરીએ છીએ. તો આપણે જે સમજીએ છીએ આપણા વિશે, એમાંનું તો કંઈ રહ્યું જ નહીં, એમાંનું કશું રહ્યું જ નહીં. એટલે આમાં એવું થાય છે ને કે જ્યારે તમે શાસ્ત્ર પાસે આવો, ગુરુમુખેથી શ્રવણ કરો, ત્યારે શું થાય છે કે આપણે અત્યાર સુધી જે પણ આપણા વિશેની ખ્યાલ ધરાવીએ છીએ, હું આ છું, એ બધું દૂર કરવો પડે. એ બધું જ દૂર કરવું પડે. એ બહુ મોટી અપેક્ષા છે. ખરો ત્યાગ જ ત્યાં છે. ખરો ત્યાગ કયો છે કે હું મારા વિશે જે ખ્યાલ ધરાવું છું એ પ્રત્યેકને શાસ્ત્ર તો દૂર કરી દે છે. પહેલાં તો એ જ કરીને પછી આગળ વધવાનું છે. એટલે આ બહુ સિરિયસલી લેવું પડે કે મારા વિશેના જે ખ્યાલ છે, તો અહીંયા શ્રદ્ધા આવે છે. શું આવે છે? શ્રદ્ધા અહીંયા આવે. શાસ્ત્રસ્ય ગુરુવાક્યેષુ. શાસ્ત્ર અને ગુરુના વાક્યોમાં શ્રદ્ધા. ભલે ઇટ ઇઝ નોટ માય અન્ડરસ્ટેન્ડિંગ ટુડે, હું આ સચ્ચિત આનંદ સ્વરૂપ આત્મા એ હું છું, અને શરીર નથી, સ્ત્રી નથી, પુરુષ નથી, જાતિ નથી, મને ક્રિયા નથી, આ બધું માનવું. જાગ્રત હું નથી, સ્વપ્નસ્થ હું નથી, પાંચેય કોષ હું નથી. એટલે કે સ્થૂળ શરીર, પ્રાણ, મન, ઇન્દ્રિયો, બુદ્ધિ, આમાં અહંકાર, બિગ થિંગ, આ હું નથી. આ માનવું, સ્વીકારવું. ભલે આપણું મન ન માને, સ્વીકારી ન શકીએ, અને તોય એ સ્વીકારવું અને શાસ્ત્રના અને ગુરુના વાક્યો સાથે આગળ વધવું. આને શ્રદ્ધા કહેવાય. ત્યારે જ આ બધું કામ કરે, નહીં તો કામ જ ના કરે. અને હું જાળવી રાખું. શું રાખું? જાળવી રાખું. સ્થૂળ શરીર છું એ તો જાળવી રાખો. અરે સ્થૂળ શરીર તો ઉપાધિ છે. સ્થૂળ શરીર વેશ, આ બીજા બધા વેશ, પણ નોટ રિયાલિટી. તો એ બહુ મોટી અપેક્ષા હોય છે. એ રાખી મૂકીએ ને તો આમાં હવે જે કહે છે એમાં આગળ જ ના વધી શકીએ આપણે. એટલે એ તો બધું કાઢવું જ પડે. તો એટલે શિષ્ય પાસેથી કે શ્રોતા પાસેથી, શિષ્ય કરતાં પણ શ્રોતા પાસેથી આ પ્રકારની અપેક્ષા હોય છે કે વર્તમાન ખ્યાલ, મારા વર્તમાન ખ્યાલ બધાને બાજુમાં મૂકવા પડે. આઈ જસ્ટ હેવ ટુ કીપ ઇટ અસાઇડ. બધાને બાજુમાં મૂકવા પડે. તો હવે કહે છે, તો પછી આત્મા શું છે? વોટ ઇઝ આત્મા? તો કહે છે સચ્ચિદાનંદ સ્વરૂપ. બસ, સત ચિત આનંદ સ્વરૂપ. આત્માના સ્વરૂપમાં શું આવ્યું? સત, ચિત અને આનંદ. આટલું જ. પણ આ જ મુખ્ય છે. અને આપણે જોઈશું કે ખરેખર આત્મા કહેવડાવવા લાયક તો આ જ છે. બીજું બધું અનાત્મા. એટલે અનાત્માને અત્યાર સુધી અનાદિકાળથી અનાત્મા, વોટ ઇઝ નોટ આત્મા, એને જ આપણે આત્મા માનીને બેઠા હતા. એટલે આત્મા તો હતો, આત્મા તો ક્યારેય ન હોય એવું બનતું જ નથી, પણ એને ઊંધી રીતે જાણતા હતા. જેમ રજ્જુ જ હોય છે, હંમેશા સામે પડેલો પદાર્થ તો રજ્જુ જ છે, પણ આપણે એને સર્પ માનીએ, ભૂછિદ્ર માનીએ, માળા માનીએ. એ બધા ખ્યાલ પાછળ રજ્જુ ઢંકાઈ ગયો હતો. રજ્જુમાં નથી સર્પનું ઝેર, સર્પનો વળાંક,
સર્પનો વળાંક જેવું છે પણ ઝેર નથી. સર્પ તો ડરામણો છે, ભયભીત કરનારો છે, જ્યારે રજ્જુ ઇનસન્ટ, એમાં કંઈ એવું નથી. એમ આપણે કોને આત્મા માનીને બેઠા છીએ? ડરામણી વસ્તુને. ડરામણી ઇન ધ સેન્સ ડરામણું જ છે ને, શરીર તો જતું રહેવાનું, શરીરમાં વ્યાધિઓ આવવાની, ઘણી બધી આમાં પ્રારબ્ધ પ્રમાણે ઘણું બધું થવાનું, અને બધી રીતે મર્યાદિત. એને આત્મા માનીને બેઠા છે. એટલે આ પોઝિટિવલી સ્વીકારીએ અને એ રીતે આગળ વધીએ. તો કે છે આત્મા કેવો છે? એટલે ધીસ આપણી બુદ્ધિને હવે જે બધું આવે છે એને સમજવા માટે આપણે એકદમ રિસેપ્ટિવ બનાવવાની. કેવી બનાવવાની? એકદમ રિસેપ્ટિવ. એટલે કે એ સચ્ચિત આનંદ એ બરોબર સમજે અને નિષેધ કરતો જાય, નિષેધ કરતો જાય, આગળનું બધું નિષેધ કરતો જાય, અને જે કહેવામાં આવે છે એને બરોબર ગ્રાસ્પ કરે, સ્પંજની જેમ. તો કે આત્મા કેવો? સચ્ચિત આનંદ સ્વરૂપ. હવે આ તો ત્રણેય શબ્દો નવા, ત્રણેય શબ્દો શિષ્ય માટે તો નવા. બે સત શું છે? એટલે પૂછે છે સત કિમ, સત શું છે? તો જવાબ આપે છે કાલત્રયેપી તિષ્ઠતિ ઇતિ સત. સાદી વ્યાખ્યા આપી, સરળ પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ. કાલત્રયેપી તિષ્ઠતિ ઇતિ સત. ત્રણેય કાળમાં જે વિદ્યમાન છે એ સત. હવે અને એકદમ ટાઈટ વ્યાખ્યા છે. વ્યાખ્યા એને જ કહેવાય જેમાં વધારે પડતું ના હોય, ઓછું ના હોય, અને આમાં તમે કોઈ ફેરફાર ના કરી શકો. ગમે તેમ વ્યાખ્યા ના આપી દેવાય. વ્યાખ્યા એવી સચોટ બેસતી હોય. તો કે છે કાલત્રયેપી તિષ્ઠતિ, ત્રણેય કાળમાં, ઇનફેક્ટ કાળથી પર પણ, જે હંમેશા છે ત્રણેય કાળમાં, એને કહેવાય સત. ત્રણેય કાળમાં ભૂત, વર્તમાન, ભવિષ્ય, ત્રણેયમાં જે વિદ્યમાન હોય એને કહેવાય સત. તો આપણે જોઈશું કે અનાત્માને આ લાગુ જ ના પડે. અનાત્મા એટલે અહીંયા કયું? આપણે જગતની વાત નથી કરતા અત્યારે. અનાત્મા એટલે આ વ્યક્તિત્વ, જેને આપણે અત્યાર સુધી આત્મા માનીને બેઠા, જેને જેને હું કહીને બેઠા છીએ આખા વ્યક્તિત્વમાંથી, એમાંનું કંઈ આ વ્યાખ્યામાં બંધ ના બેસે. કાલત્રયેપી, ત્રણેય કાળમાં. તો આપણે જોઈએ, મારો તો અમુક સમયે જન્મ થયો, એ પેલા કાળ નહોતો. એ પહેલા મારા દાદાએ હતા, પપ્પાએ હતા, આખી પેઢી હતી, કેટલાય માણસો આવીને ગયા, કેટલાય. આપણને કહે ને કે શંકરાચાર્યજી આજથી લગભગ 1200-1250 વર્ષ પહેલાં થઈ ગયા. તો આપણને એમ થાય આપણે તો એ કંઈ જોયું જ નહીં. કૃષ્ણ ભગવાન આ સમયે થઈ ગયા, રામ આવી ગયા, આ બધું. દેટ મીન્સ ત્યારે હું નહોતી, પણ કોણ હતું? આત્મા તો હતો જ. અર્થાત જન્મ શરીરનો છે, પણ જન્મ કેવું છે? પ્રાગ અભાવ બતાવે છે. પ્રાગ અભાવ એટલે જન્મ અમુક સમયે થયો ત્યાર પહેલાં હું નહોતો. પ્રાગ અભાવ, પહેલાં ન હોવાપણું, અમુક સમય પહેલાં ન હોવાપણું, એને શું કહેવાય? પ્રાગ અભાવ. તો એ શરીરને લાગુ પડે છે, આત્માને નહીં. જન્મ પહેલાં હતા, જન્મ પહેલાં પણ આત્મા તો હતો જ, શરીર નહોતો, આ વેશ નહોતો, આ વેશમાં નહોતા, પણ આત્મા તો હતો જ. ઓકે, આત્મા મૃત્યુ પછી આ શરીર નથી હોતું. એટલે તો બધા ગભરાય છે ને, મૃત્યુથી બધા ડરે છે. કેમ? કોઈને મૃત્યુ નથી જોઈતું. વાય? બિકોઝ પતી ગયું, પછી નથી. એટલે ઊંડે ઊંડે સ્વાભાવિક છે, ઊંડે ઊંડે બધા શું માને? હું નહીં રહું, હું નહીં રહું. એટલે એને આપણે પકડી રાખીએ છીએ. એને શરીરને જાળવી રાખવા માટે જે કરવાનું હોય એ કરીએ, એ એક પ્રેક્ટિકલ વસ્તુ છે. કારણ કે આ ધર્મનું સાધન છે, પ્લસ આપણને જે સમય આપ્યો છે એમાં આપણે આપણી ઉન્નતિ કરવાની છે, બધું બરાબર છે. પણ ઊંડે ઊંડે જે આ ખ્યાલ છે, આ ડર છે કે હું નહીં રહું, એ હું નથી રહેતો એવું છે જ નહીં.
હુંનો વેશ, આ એક પર્ટિક્યુલર વેશ, હુંના આ એક પર્ટિક્યુલર કપડાં એ નથી રહેતા, પણ હું તો રહે જ છે. અર્થાત પ્રધ્વંસ અભાવ આત્માને નથી. પ્રધ્વંસ અભાવ એટલે પછી ન હોવાપણું, એને કહેવાય પ્રધ્વંસ. આ ટેકનિકલ શબ્દો છે. પેલું કહેવાય પ્રાગ અભાવ, જન્મ પહેલાં ન હોવું. ધારો કે 9 વાગે સવારે જન્મ, તો 8:59 આપણે નહોતા, તો એને શું કહે? પ્રાગ અભાવ. પ્રાયર નોન એક્ઝિસ્ટન્સ, પ્રાયર પહેલાં ન હોવાપણું. પ્રધ્વંસ અભાવ એટલે પોસ્ટિરિયર નોન એક્ઝિસ્ટન્સ. રાત્રે 10 વાગે ધારો કે મૃત્યુ થાય, તો 10:02 ના હોઈએ, 10:01 ના હોય એમ, અને એના પહેલાં જતા રહ્યા હોય. પણ એ કોણ ગયું? કોણ? આત્મા. અરે શરીર, નોટ આત્મા. એટલે એ વર્તમાનમાં છે, ભૂતકાળમાં છે, ભવિષ્યમાં પણ હશે. આત્મા હંમેશા હશે. આપણે કહીએ અમે ક્યાં આ બધું જોવા રહેવાના છે, આપણે આવું બોલીએ, અમે ક્યાં જોવા રહેવાના છે. તમે બધા જોશો જ્યારે આવું થશે 30મી સદીમાં અને આવી સદીમાં, આપણને કંઈ નહીં જોઈએ, આપણે બધું જોવાના છે. કયા સેન્સે? છું છું છું. એ તો રહે છે. શું રહે છે? સત. સત રહે છે. સત એટલે હોવાપણું, હોવાપણું, હોવાપણું. એ હોવાપણું ન હોવાપણું બનતું જ નથી. હોવાપણું મીન્સ ઇઝ, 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 છે, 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 છે. અને અત્યારે એક છે, બીજા છે એનું જવા દઈએ. છું છું છું. આઈ એમ, આઈ એમ, હું છું. એ ક્યારેય જતું નથી. હું કોણ છું મીન્સ કે શરીર એ નહીં, અહંકાર નહીં, એ જતે. આ તો બધું ક્ષણમાં જતું રહેવાનું. કયા ક્ષણે એ બધું જતું રહેશે એ આપણે જાણતા નથી. પણ હું છુંનો કદાપી નાશ નથી. આના ઉપર મેડિટેશન કરવાનું. આને લઈ અને સવારે થોડી વાર, સવારે, બપોરે, સાંજે, જ્યારે જરા મન નિરાત હોય, મનમાં નિરાત હોય અને આપણે શાંત છીએ, મજા છે, આરામથી બેઠા છીએ, આટલો વિચારો. અજો નિત્ય શાશ્વતો યમ પુરાણ. હું કેવો છું? અજન્મા, સત અજન્મા છું. એને જન્મ નથી. અજો નિત્ય, ન જાયતે મ્રિયતે વા કદાચિત. ન જાયતે, જન્મ નથી થતો. મ્રિયતે, આ કોઈ ઘટના જ નથી બનતી. નો ઘટના, નો ઇવેન્ટ, નો ફિનોમિના. ક્યાં? આત્મામાં કોઈ ઘટના જ નહીં. આપણે કહીએ આવી ઘટના ઘટી ગઈ, આમ થઈ ગયું, સારું થયું, ખરાબ થયું, ઘટનાઓ ઘટે. આત્મામાં કઈ ઘટના ઘટે? નો ઘટના, કોઈ જ ઘટના નહીં. એના કારણે બીજી ઘટનાઓ ઘટે, માયા કરે બધું, પણ આત્મામાં નહીં. એટલે આપણને એવું લાગે આ તો બોરિંગ, આ તો કેવું છે, બહુ બોરિંગ. છું છું છું. એ બોરિંગ નથી, એને સમજવાનું છે. આ બધું ગમે છે પણ આ તો દુઃખ આપનારું છે. આજે આપણો પ્રેમનો વિષય શરીર છે, પ્રેમનો વિષય, આસક્તિનો વિષય અહંકાર છે. પણ એ તો દુઃખ આપનારો છે, એ આપણે જાણતા નથી. દુઃખ આપનારો છે, ક્ષણિક છે. છૂને ઓળખી. અને અહંકાર જ્યારે છે, શરીર જ્યારે છે, પર્સનાલિટી જ્યારે છે, ત્યારે એ મિથ્યા છે ને સત્ય બીજું છે. આ સતનો ક્યારેય અભાવ નથી થતો. ન અસત વિદ્યતે ભાવ, ન અભાવો વિદ્યતે સત. સતનો ક્યારેય અભાવ નથી. બસ આમાંથી સ્ટ્રેન્થ, આપણે જીવનમાં સ્ટ્રેન્થ ક્યાંથી મેળવવાની છે? આમાંથી. સત્તામાંથી આવતી સ્ટ્રેન્થ, સંપત્તિમાંથી આવતી સ્ટ્રેન્થ સાચી નથી. એ તો ક્યારે છે ને ક્યારે નથી. અને છે ને ત્યારે બધાની નજર એમાં જ છે. જ્યારે આ એટલે આમાંથી કે છે ને, આત્મના વિંદતે વીર્યમ. આત્મામાંથી વીર્ય જન્મે. કેવા? આત્મા તો છે જ, પણ ક્યારે વીર્ય જન્મે? જ્ઞાન આવે ત્યારે, સમજ આવે ત્યારે. આ સાંભળીએ એટલે શું થાય? ઓ માય ગોડ, હું આ છું. એવું વીર્ય, સ્ટ્રેન્થ આવે. મને કાંઈ નથી થતું, મને કાંઈ નથી થતું, મને કોઈ કંઈ કરી જ ન શકે. તો આપણું હું અત્યારે જે અહંકારમાં છે ને, હું ત્યાં સ્થાપિત કરેલો છે, શરીરમાં સ્થાપિત કર્યો.
એમાંથી કાઢીને વ્યવસ્થિત આત્મામાં સ્થાપિત કરી. આત્મામાં તો છે જ, પણ અત્યારે હું આની સાથે તાદાત્મ્ય ધરાવું છું, આ ક્ષણિક વસ્તુઓ સાથે જોડાઈ ગયું છું. તો ત્યાંથી ઘણું ઉપાડવાનું કામ કરવાનું છે. ઉપાડવાનું એટલે આમાંથી આમાંથી કાઢો અને આમાં બરોબર આત્મા તો આત્મા જ છે, પણ બુદ્ધિ હું પણ ત્યાં જતું રહ્યું છે, ત્યાંથી કાઢવાનું છે બસ. અને જે છે એને બરોબર સમજવાનું. કાલત્રયેપી તિષ્ઠતિ પ્લસ ઓકે, કાર્ય કારણપણાના ભાવથી આત્મા મુક્ત. સત એટલે શું? સત હોવાપણું એટલે શું? બીજું સમજ. એક તો એ કે હંમેશા છે, પ્રાગ અભાવ નથી, પ્રધ્વંસ અભાવ નથી, અર્થાત જન્મ નથી, અર્થાત મૃત્યુ નથી. હવે તમે મને કહો, જન્મ ના હોય, મૃત્યુ ના હોય, તો એના વચ્ચેની જે બધી ઘટનાઓ છે એ પણ ના જ હોય. જન્મ પછી તરત વધે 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 50 સુધી કે 40 સુધી માણસ વધે. આમ તો 35 સુધી જ હોય છે બધું. પછી ધીમે ધીમે ડિક્લાઇન ડિક્લાઇન ડિક્લાઇન. એટલે જ અસ્થિ જાયતે વર્ધતે વિપરિણમતે અપક્ષીયતિ વિનશ્યતિ. આ બધા વિકાર ચેન્જીસ. આ ચેન્જીસ એટલે મૃત્યુ જ. પરિણામ. આ પરિણામ શું બતાવે છે ખબર છે? પરિણામ એટલે એ સાચું ના હોય. એ પરિણામ મારું સ્વરૂપ જ નથી. પરિણામ ચેન્જ. પરિણામ ઇઝ વિકાર, ચેન્જ. સ્વરૂપમાં ચેન્જ. આપણા શરીરમાં સતત ચેન્જ થાય છે. દર એવરી મિનિટ એવરી સેકન્ડે વધે છે, ઘટે છે, એમાં સેલ્સ નવા જન્મે છે, મરે છે, બધું કેટલુંય થાય છે. પણ એ આપણને નાશ તરફ લઈ જાય છે. વ્યક્તિ બાળક જન્મે ત્યારે બહુ આનંદનો વિષય છે, પણ મૃત્યુ થાય ત્યારે દુઃખનો વિષય છે. આ જ બધું તો દુઃખ આપે છે ને. જીવનમાં દુઃખ શેનું છે? તો એટલી બધી મેન્ટલ સ્ટ્રેન્થ, બુદ્ધિની એટલી બધી શક્તિ લાવવાની છે આ સમજીને કે આ તો બધું થાય છે, એક લેવલે થાય છે. નાટકના ચિત્રપટ ઉપર આ થાય છે, જોનારમાં નથી. એ ગઈકાલે પેલું અન્નપૂર્ણા સ્તોત્રમાં આપ્યું ને કે તું આખા ચિત્રને નાટકને જન્માવનારી છો. તારા ઉપર આ બધું નાટક ચાલી રહ્યું છે. તો નાટકમાં આ થાય છે. દ્રઢતાથી આ સમજવાનું છે. એમાં જ જ્ઞાન છે. કે માત્ર આમ સાંભળી લેવું એ બધું જ્ઞાન નથી. છે, પણ એમાંથી જ્યારે સ્ટ્રેન્થ આવે અને એ સ્ટ્રેન્થ નાયમાત્મા બલહીનેન લભ્ય, જે બળ વગરના છે એને નથી આવતી. આત્માનું જ્ઞાન નબળા લોકોને થાય જ નહીં. હવે નબળા એટલે ક્યાં ગણવાનું? શારીરિક સ્થળે નબળા નહીં, મેન્ટલી, ઇમોશનલી, ઇન્ટેલેક્ચ્યુઅલી જે નબળા છે એને ન થાય. અર્થાત આને છે ને બહુ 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 વિચારવું પડે. એ કરવા આ બધું ટાઈમ માગે, અભ્યાસ. કીપ ઓન ડુઈંગ. જેટલી આની ગાંભીર્ય સમજાય કે આના વગર હું પાંગડો છું, આના વગર આઈ એમ નથિંગ, હે ને, એવું જેટલું સમજાય એટલું આપણે આના ઉપર વિચારીએ. કાલત્રયેપી તિષ્ઠતિ. હા, પછી આપણે કહેતા હતા કે આત્મા, આનો અર્થ એવું ત્રણેય કાળમાં હોય. તો ત્રણેય કાળમાં હોય એનો અર્થ શું થાય? કે કાર્ય અને કારણપણાના ભાવથી મુક્ત. એ પણ કેમ? કારણ કે જે કારણ છે એમાંથી કાર્ય જન્મે, અને કારણનું પણ કોઈક કારણ હોય. કારણ આ જે બીજ છે એમાંથી વૃક્ષ જન્મ્યું. એ બીજ પોતે ક્યાંથી આવ્યું? આ બીજ કારણ છે, સીડ એ કારણ છે વૃક્ષનું, પણ એ બીજ પોતે ક્યાંથી આવ્યો? એનુંય પાછું કારણ હોય, એનુંય કારણ હોય. એટલે પ્રત્યેક કારણ આપણે જે ઓળખીએ છીએ એ સર્વ કાર્યો છે. આપણે જે બધા કારણોને જાણીએ છીએ, કારણપણું જ્યાં હોય એ પોતે કાર્ય હોય જ, અને કારણ કાર્યને જન્મ આપે. કારણ એક બીજ આગલા બીજનું કાર્ય, અને પોતે બીજા બીજનું કારણ. અન્ડરસ્ટુડ? એક વસ્તુ બીજામાંથી આવી અને બીજાને જન્મ આપે. તો આ વસ્તુ ક્યાં લાગુ પડે? હું કોઈકનામાંથી આવી શકું એવું
પ્લસ મારામાંથી કંઈક આવે, આ શક્યતા હે ને. કારણ અને કાર્ય એટલે બીજ કેમાંથી આવ્યું, મીન કે પોતે પોતાની જાતે સિદ્ધ નથી થયું, કોક્ષાકમાંથી આવ્યો, પ્લસ પોતાનામાંથી કંઈક આવે. આ કોઈકનામાંથી આવો અને પોતાનામાંથી કંઈક આવે, આ બધા વિકાર, આ બધા વિકાર. જે આવે એ જાય, જે આવે જે થાય એ બધું પાછું બીજું થાય, બીજું થાય, બીજું થાય, થયા જ કરે. તો આનો અર્થ શું થયો? આનો અર્થ શું થયો? આત્મા નથી કારણ કે નથી કાર્ય. અપૂર્વમ અનપરમ, બૃહદારણ્યક ઉપનિષદ જે કહે છે, અપૂર્વમ અનપરમ, નથી એ કશામાંથી આવ્યું જે નથી એનામાંથી કંઈ આવતું. એ કશામાંથી નથી આવ્યું, આત્મા કશામાંથી નથી આવ્યો કે નથી આત્મામાંથી કંઈક આવતું. અન્ડરસ્ટુડ? એ કશામાંથી નથી આવ્યો મીન્સ કે મારી પહેલાં કાંઈ નથી, મારામાંથી કંઈ નથી આવતું મીન્સ હું કશાનું કારણ નથી બનતું, નથી હું કશાયનું કાર્ય. આઈ એમ નોટ એન ઇફેક્ટ નોર એમ આઈ કોઝ. ઇફેક્ટ કેનો હોય? આપણી આગળનો, આગળ હોય એનો હું ઇફેક્ટ. અને મારામાંથી કંઈક આવે તો હું શું બની? કોઝ, કારણ બન. તો આત્મા આ કારણ કાર્યપણાથી મુક્ત. જગતની એકેય વસ્તુ વિચારજો, એકેય વસ્તુ કારણ અને કાર્યપણાથી મુક્ત નથી. આગળ લાઈન હોય, પાછળ લાઈન હોય, ચાલે જ. દેટ ઇઝ હાઉ ઇટ ઇઝ. પણ આ બધા નિયમો ક્યાં તૂટી જાય છે? આત્મા. એ હું છું. આ બધાથી આત્મા અલગ છે, અપૂર્વમ અનપરમ, આવું છે દેહમાં. એટલે અર્જુનને આજ ભગવાને કહ્યું ને કે તું શેના, ગીતા ક્યાંથી શરૂ થાય છે? પેલું મૃત્યુની સંભાવનાથી શોકમાં છે, અર્થાત હોવાપણું જતું રહેશે એવું એને છે, હું જતો રહીશ. એટલે ભગવાને કહ્યું તું, હું, કે આ કોઈ રાજાઓ નત્વે વાહમ જાતુ નાસમ નત્વન નેમે જનાતિ પાહા. તું, હું કે આ રાજાઓ કોઈ ક્યારેય પહેલાં નહોતા એવું નથી, હવે પછી નહીં હોય એવું નથી. એટલે તારો જે શોક, ભગવાને અર્જુનના શોકને આમ ઉડાડી દીધો. ગીતાની જેમ શરૂઆત થઈ ને, અને પેલો જે આમ રડવા માંડ્યો અને બધી મોટી વાત, શોક છે ને આમ છે ને તેમ છે, ભગવાન એક જ સેકન્ડમાં ઉપદેશ આપવાની શરૂઆત કરીને ફેંકી દીધું બધું. શું કીધું? પહેલું જ વાક્ય શું કીધું? ઉપદેશનો પ્રારંભ ક્યાંથી થયો? અશોચ્યાન અનપશોચસ્વ. જેનો શોક નથી કરવાનો, અર્થાત જે શોકને યોગ્ય નથી એનો તું શોક કરે છે, પતી ગયો. તારું રડવાનું જ ખોટું. દેર ઇઝ નો પ્રોબ્લેમ. સમસ્યા જ નથી. જે સમસ્યા નથી એને તો સે મોટું સ્વરૂપ આપી દીધું. આવી વાત કરે છે, બોલો. આપણે કઈ ખોટો ખોટો રડે છે, આ બધા તારા દેખાવ છે. ઘણી વાર આપણે કહીએ બધા દેખાવ કરે, ત્રાગા કરે છે, આમ કરે છે તેમ. પેલા બિચારાને એવું કાંઈ નથી. અને જ્યારે આવું કહે છે ને અશોચ્યાન અનવશોચસ્વમ, આ ત્વમ કોને લાગુ પડે છે? એકલા અર્જુનને. શોક કરવાની કોઈ વસ્તુ જ નથી. તું ન શોક કરવાનો શોક કરે છે, તું એમ કે તું ન શોક કરવાનો શોક કરી રહ્યો છે, એ તું કોને લાગુ પડે? બધાને, એકો એકને લાગુ પડે. કોણ શોક નથી કરતું? આ જ્ઞાન પહેલા બધા શોક કરે છે. બધા શોક એટલે કે રડતા હોય એવું નહીં, પણ અંદર આ ડર હોય. મૃત્યુનો ડર કોને નથી? ડિઝીઝનો ડર કોને નથી? ખરાબ ઘટનાઓનો ડર કોને નથી? એક્સિડન્ટ થશે તો, આમ થશે તો, આમ થશે તો, ચોર આવશે તો, ફલાણું થશે. આપણો અડધો સમય તો એમાં જ જાય છે. અડધો સમય તો આવું ઇન્સ્યોરન્સ લેવામાં. આ બધું ઇન્સ્યોરન્સ કેમ? માય ફર્સ્ટ પ્લેસ. આ તો મોટા મોટા હાથનો લે, પગનો લે, આનું બધું કેવું લે છે. આના ઉપર જ આખો ધંધો ચાલે છે. શેના ઉપર ધંધો ચાલે છે? આપણા ફિયર, ભયને ધંધો બનાવી દીધો. વિચાર કરો.
ક્યારે? સત નથી, હું છું નથી, આ નથી પણ જ નથી. અન્ડરસ્ટેન્ડ, નથી પણ જ નથી. હું નથી એવું થવાનું જ નથી. હું નથી એવું નથી થવાનું. શરીરમાંથી હું કાઢો, શરીરમાંથી હું કાઢી નાખો, પતી ગયું. શરીર મારા વગર ના હોઈ શકે, પણ હું શરીર નથી. સી, આ બહુ મોટું આ સમજવાની. શરીર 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 હું છું, પણ હું શરીર નથી. શરીર હું છું, પણ હું શરીર નથી. એટલે કે શરીર મારા વગર ના હોઈ શકે, પણ હું શરીર વગર હોઈ શકું અને છું જ. આ કયું? એટલે ભગવાને કહ્યું ને, અર્જુન વળે છે, દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિ ધીરસ્તત્ર ન મુહ્યતે. ભગવાન કહે છે, દેહમાં, આ દેહમાં જેવી રીતે આ રીતે સમજાવે છે કે આ દેહિનોસ્મિન યથા દેહે, આ દેહમાં જેવી રીતે આપણે જીવીએ છીએ ત્યારે કેટલી ઘટનાઓ ઘટે છે. કૌમારમ, યૌવનમ, જરા કુમાર અવસ્થા, એડોલેસન્સ અવસ્થા, યૌવન અવસ્થા, જરા અવસ્થા, ઘડપણ એ અવસ્થા, અને તથા દેહા, આટલી અવસ્થાઓ આવીને ગઈ. પછી મૃત્યુ, ઘડપણ પછી મૃત્યુ, મૃત્યુ પછી બીજો જન્મ, પાછું એક સાયકલ ચાલે છે. ધીર તત્ર ન મોહ્યતે. ધીર માણસ એમાં મોહ નથી કરતો, અર્થાત શોકને પામતો નથી. તું તો આવે ને જાય, વેશ આવે ને જાય, નવા નવા કપડાં પહેરીએ કાઢીએ, નવા વસાવીએ, મને કાંઈ નથી થતું. આટલી અસંગતા, કેટલી અસંગતાની અપેક્ષા છે? આટલી. અસંગો હિ અયમ પુરુષ. અસંગ છું, ક્યારેય જોડાવાનું નહીં. આમાં ધ્યાન આપીએ, થોડી વાર બેસીએ પોતાની સાથે અને શું રિપીટ કરીએ? અસંગોહમ, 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 અસંગોહમ. પુનઃ પુનઃ, વારંવાર આપણી જાતને આ યાદ કરાવીએ, હું અસંગ છું, અસંગ છું. તો સમજાઈ ગયું ને, તો દુઃખ ઉડી ગયું, દુઃખ ઉડી જાય. માત્ર એક ડિસ્ટન્સ, જ્ઞાનના સ્તરે, આ સ્તરે આ ડિસ્ટન્સ ઊભું કરવાનું છે. તો આ તો કહી દીધું. હવે આત્મા સદા અલિપ્ત, સદા અવિકારી, વર્તમાનમાં, ભૂતકાળમાં, ભવિષ્યકાળ ત્રણેયમાં છે, અને જેને કાળ સ્પર્શતો જ નથી, જ્યાં કાળનો કન્સેપ્ટ જ નથી, કાળનો ખ્યાલ નથી, જ્યાં કાળ એક ખ્યાલ છે, દેશ એક ખ્યાલ છે, એ બધા ખ્યાલનું અધિષ્ઠાન કોણ છે? આત્મા. એટલે કઠોપનિષદમાં કહે છે, એ મૃત્યુને લગતું છે ને, બે વસ્તુ ચોખ્ખી ચોખ્ખી જેમાં મૃત્યુ વિષય બને છે, કઠોપનિષદ અને ભગવદ્ ગીતા. બંનેના કોઝ, બંનેના સેન્ટરમાં મૃત્યુ છે. કઠોપનિષદમાં તો ટીચર જ યમરાજા છે, ગુરુજી યમરાજા. એટલે બહુ સારું, તમે સ્પષ્ટ સમજાવે કે મૃત્યુનો કોઈ ડરવાની જરૂર નથી, મૃત્યુ જ ભણાવવા બેઠા છે. અને એ કહે છે, શું કહે છે કે જેના માટે આત્મતત્વની વાત કરે છે, એ સત જેના માટે આ મૃત્યુ એ તો ચટણી સમાન છે. બોલો, ચટણી સમાન. જેમ ચટણીને આપણે આમ ભાતમાં ચોળીને ખાઈ જઈએ, એ નાની વસ્તુ, એમ જેના માટે મૃત્યુ યસ્યોપસેચનમ, મૃત્યુ જેના માટે ચટણી સમાન છે. જેમ પેલા બધા સાઉથ ઇન્ડિયન લોકો ભાત ખાય ને, એમાં બધું બધા પિકલ્સ નાખીને આમ હલાવે, જોર જોરથી આમ ખાય, એમ જે કાળને આમ ખાઈ જાય છે, એમ કહેવાનું ત્યાં તાત્પર્ય છે. કે જે કાળને આમ કોળિયો કરીને, આપણે બોલીએ છીએ કાળનો કોળિયો કરવો, આપણે ગુજરાતીમાં કાળનો કોળિયો કરવો, કોણ કરી શકે? કાળથી પર હોય. કાળ એ જેને માટે રમત, કેટલાય યુગો આવીને ગયા, કેટલાય યુગો, કેટલાય
સૃષ્ટિ સ્થિતિ પ્રલય, સૃષ્ટિ સ્થિતિ પ્રલય, સૃષ્ટિ સ્થિતિ પ્રલય, કેટલાય આવીને ગયા. ઘણા લોકો માને હું બહુ મહાન છું કે મારું નામ રહેશે. અરે આવા તો કેટલાય કાળમાં કેટલાય આવીને ગયા, કોઈના નામ રહ્યા નહીં. ક્યાં સુધી કોણ યાદ રાખવાનું? આમ એટલું લાંબુ લિસ્ટ છે. એટલે કહે છે ને કે બ્રહ્માજી કેટલાય થઈ ગયા. એટલે એક બ્રહ્માજી માને કે મેં બધું સર્જન કર્યું, પણ બ્રહ્માજીની લાઈન હોય. બોલો કેમ? કારણ કે કયા કાળના તમે બ્રહ્માજી, કયા યુગના? આવા તો કેટલાય આવીને ગયા. હવે મારું શું ઇમ્પોર્ટન્સ? શું ઇમ્પોર્ટન્સ રહ્યું? કોનું ઇમ્પોર્ટન્સ નથી? કોનું નથી? અહંકારનો. એનું કોઈ ઇમ્પોર્ટન્સ નથી. કોઈ સિદ્ધિનો કોઈ સિદ્ધિની ત્યાં વિસાત જ નથી આત્મા સામે. આપો ઓકે, સત સમજાઈ ગયું. પછી હવે સચ્ચિત આનંદ સ્વરૂપ. તો ચિત્ત એ શું છે? ચિત્ત કિમ? આ ચિત્ત શું વસ્તુ છે? હવે જો સમજો. હા, આ ચિત્ત પછી આપણે ચિત્ત કહીએ છીએ. ચિત્ત, ચિત્ત એટલે ત્યાં ડબલ ત, અને એ ચિત્ત મારું ચિત્ત ચક્રાવે ચડ્યું છે એવું કહી. મારું મન, ચિત્ત મીન્સ મન, મનનો એક ભાગ. આ ચિત્ત ખોડો ત છે. જુઓ, ખોડો તની નીચે નેધર સ્ટ્રોક છે. ત એ શું બતાવે છે? ત અડધો, અડધો છે. ચિત્તમાં ડબલ ત, ચિત્ત. ત્યારે આ શું છે? ચિત્ત. એટલે રમણ મહર્ષિજી કહે છે કે ચિત્ત, ચિત્ત અને ચિત્તમાં તનો ફેર છે. તનો ફેર. ચિત્તમાં ડબલ, આમાં માત્ર અડધો. આટલો જ ફેર છે. ચિત્ત એટલે અનાત્મા અને ચિત્ત એટલે આત્મા. ચિત્ત એટલે આત્મા. આ શું છે ભાઈ? ચિત્ત એટલે શું? તો કે છે જ્ઞાન સ્વરૂપ. જ્ઞાન સ્વરૂપ. હવે જ્ઞાન સ્વરૂપ એટલે શું? પ્રકાશ સ્વરૂપ. અહીં જ્ઞાન સ્વરૂપ એટલે એમ નહીં સમજવાનું, કારણ કે જ્ઞાનમાં તો છે ને જ્ઞાતા હોય, જાણનાર હોય, જાણવાનો વિષય હોય, અને જાણનાર અને જાણવાના વિષયનો સંપર્ક થાય ત્યારે એક વૃત્તિ જન્મે. જેમ કે આ જાણવાનો વિષય અને હું, મારી આંખો આને જ્યારે જુએ, મન આના જ્યારે સંપર્કમાં આવે ત્યારે આ ક્લિપ છે એવી વૃત્તિ જન્મે. આ બધા કેટલાય આવ્યા? 3 આવ્યા. જ્ઞાતા, જ્ઞેય, જ્ઞાનમ. આ 3 થયું, ત્રિપુટી થયું. આ એવું જ્ઞાન નથી. આ કયું જ્ઞાન? માત્ર ચૈતન્ય. એટલે ચૈતન્ય એટલે જ્ઞાતા નહીં. ચૈતન્ય જ્યારે જાણનારનો વિષય, જાણનારનો વેશ પહેરે ને, એ વૃત્તિ આવે. હું જાણનાર, એટલે કે જાણનારનો મેં વેશ પહેર્યો, ત્યારે જ્ઞાતા બને. ચૈતન્ય જ્યારે જાણનારનો વેશ પહેરે ત્યારે શું બની જાય? જ્ઞાતા. જાણવાનો વેશ પહેરે, જ્ઞેય પદાર્થનો વેશ પહેરે ત્યારે શું બની જાય? જ્ઞેય. અને જાણનાર અને જાણવાના વિષય વચ્ચેનો સંપર્ક થાય ત્યારે કયો વેશ પહેરે છે? ચૈતન્ય જ. કયો વેશ પહેરે છે? વૃત્તિનો. વૃત્તિ આ ક્લિપ છે. આ બધા વેશ થયા. ત્રિપુટી. ખ્યાલ આવ્યો? પહેલા જાણનાર બને. ચૈતન્યની આગળ જ એક વેશ આવે, જાણનાર. આની આગળ બીજો વેશ, જાણવાનો વિષય. અને એ બંનેને કારણે વૃત્તિ જન્મી, પ્રત્યય જન્મ્યો, થોટ જન્મ્યો. શું? આ ક્લિપ છે. આ 3 વેશ થયા. એ બધામાં કોણ રહ્યું છે? ચૈતન્ય. ચૈતન્ય જ આવેશમાં, ચૈતન્ય જ આવેશમાં, અને ચૈતન્ય જ વૃત્તિના વેશમાં. પણ પોતે નો વેશ, એનામાં કોઈ પોતે વેશથી પર. ખ્યાલ આવ્યો? માત્ર જ્ઞાન સ્વરૂપ એટલે શું છે? હું છું એની મને ખબર છે. હું છું એની મને ખબર છે. આ મોટી વસ્તુ. ખબર હોવી, પ્રકાશ. એ ખબર હોવી એ અત્યારે આપણામાં શું થાય? ધારો કે કંઈક મગજને થઈ ગયું તો ખબર જતી રહે છે. અલ્ઝાઇમર્સ, આ બધા પ્રશ્ન આવે છે ને, ડિમેન્શિયા. લોકો ભૂલી જાય હું કોણ છું, ક્યાં છું. તો પૂછવા માટે તમે કોણ છો? પોતાની પત્નીને કહી દે તમે કોણ છો.
પતી ગયું. ડિમેન્શિયા આવે તો શું થાય? પુત્રને ના ઓળખે, પત્નીને કોઈને ઓળખે જ નહીં. પોતાને ફરવા ગયા હોય તો ઘરે પાછા આવીને રસ્તો ભૂલી ગયા. વોટ આઈ એમ ટ્રાઇંગ ટુ સે કે અત્યારે જે ખબર છે ને એ ખબર બધી મન અમુક વિશેષ બતાવે છે કે પણ આ કેવી ખબર છે? એ માણસ બીજું બધું ભૂલી જાય છે ને. એને એટલી તો ખબર છે કે હું છું, એ મને કોઈ કહેવું નથી પડતું. હું કોણ છું, ફલાણો વ્યક્તિ જો એ ભૂલી જાય, એ ભૂલી જાય. મારું નામ શું છે એ ભૂલી જાય. પણ શું ના ભૂલે? શું ના જાય? મને ભૂખ લાગી છે, આપો. મને આમ થયું છે, આ છું તે છું, એ નથી ભૂલા. મીન્સ કે ભૂલવાનો ચિત્તનો વિષય નથી. એ શેનો વિષય નથી? ચિત્તનો, બુદ્ધિનો, મનનો. એ તો સ્વયં પ્રકાશ, લાઇટ. કેવી લાઇટ? કેવી લાઇટ? જેને બીજા કોઈ લાઇટની જરૂર નથી. સ્વયં પ્રકાશ, સ્વયં જ્યોતિ. આ કેટલું વિસ્તારથી સરસ રીતે બૃહદારણ્યક ઉપનિષદમાં સમજાવ્યું. જનક રાજાએ પૂછ્યું ને કે આ બધું શેના કારણે ચાલે છે? આખું જગતમાં બધો વ્યવહાર થાય છે, આવવાનો, જવાનો, ખાવ. આપણે સવારથી વ્યવહાર શરૂ થઈ જાય. ઉઠીએ ત્યારથી ચા બનાવો, આ કરો, બહાર જાઓ, ટ્રેન પકડો, બસ પકડો, જલ્દી ભાગો. આ બધા વ્યવહારો ચાલે છે. તો કે કોનાથી થાય છે? તો યજ્ઞવલ્ક્યજીએ બ્રિલિયન્ટલી જવાબ આપ્યો. શું જવાબ આપ્યો? કે સૂર્યથી. કોનાથી થાય છે? સૂર્યના પ્રકાશથી. ઓકે, તો પછી તરત પૂછે છે કે રાત્રે સૂર્ય તો નથી, તો કોના પ્રકાશમાં થાય છે? ચંદ્રમાના પ્રકાશમાં થાય છે. ચલો, અમાસના દિવસે તો એ દેખાતું નથી, તો કોના પ્રકાશમાં બધું માણસ કરે? તો પેલા તારાઓ આવ્યા અને આ બધા જુદા જુદા પ્રકાશોની વાત કરી. એ જ્યારે ન હોય, દેખાય નહીં, વાદળો આવી ગયા હોય તો કશું ના દેખાય. તો જનક રાજા પૂછે છે કોના પ્રકાશમાં બધું થાય છે? માણસ કરે પ્રકાશમાં તો શું કરો તમે? કેવી રીતે કરે છે? તો યાજ્ઞવલ્ક્યજીએ શું કહ્યું કે મશાલ. તમારી પાસે કાંઈ જ બીજો સોર્સ ના હોય તો તમે મશાલ પ્રગટાવો. વનમાં જતા હો ક્યાંય પણ, એ જમાનામાં ટોર્ચ બોર્ચ હતી નહીં, એટલે આને જ ટોર્ચ બનાવો. એના પ્રકાશમાં આપણે આગળ વધીએ. પછી પવન આવ્યો, પવનના ઝપાટામાં એ બુઝાઈ ગયું. હવે કોના પ્રકાશમાં? તો યાજ્ઞવલ્ક્યજી કહે છે વાણીના પ્રકાશમાં. વાણીના પ્રકાશમાં, વાચાયામ. તો વાણીના પ્રકાશમાં કેવી રીતે? આપણે કહીએ ને આવો, આ બાજુ આવો, આ બાજુ. અંધારામાં આપણને ખ્યાલ, હા આ બાજુ, એટલે આપણે એ દિશામાં જઈએ. તો પછી વાણી નથી. ક્યારે વાણી નથી? ના, તમે મને જવાબ. વાણી ક્યારે નથી? વાણી ક્યારે નથી? જરા જાણનારા નહીં, જે નવા લોકો છે જવાબ આપે. વાણી ક્યારે નથી? આપણે હમણાં તત્વબોધમાં બધું ભણ્યા. વાણી બોલવાનું ક્યારે નથી હોતું? સુષુપ્તિ. સુષુપ્તિમાં શું થાય છે? બધું સંકેલાઈ જાય છે. સ્વપ્નમાં એ બધું મનનો એક પાર્ટ જ હોય. સ્વપ્નમાં જ મને કોને? સુષુપ્તિ હજી જવા દો. સ્વપ્નમાં આ વાણીથી આપણે વ્યવહાર નથી કરતા. સ્વપ્નમાં કઈ વાણીથી વ્યવહાર કરીએ છીએ? સ્વપ્નમાં આ કશું સૂર્ય નથી, ચંદ્ર નથી, તારાઓ નથી, ટોર્ચ નથી, આ કશું જ બહારનું નથી. અને સ્ટીલ બધા વ્યવહાર થાય છે. સ્વપ્નમાં બધા વ્યવહાર, કયું નથી થતું. ત્યાં સૂર્ય આવે છે અંદર, આમાંનું કંઈ આવે છે અંદર, એન્ડ સ્ટીલ એટલું જ. ત્યાં પૂર્ણિમાના દિવસે ગરબા થાય. ક્યાં? સ્વપ્નમાં થાય, બધું થાય. તો એ પૂર્ણિમા ક્યાંથી આવે? ત્યાંની પૂર્ણિમા ક્યાંથી આવે? સ્વપ્નનો ચંદ્રમા ક્યાંથી આવ્યો? હુ મેડ ઇટ? આત્મા. આત્માના પ્રકાશમાં. એટલે યાજ્ઞવલ્ક્યજીએ કહ્યું કે સ્વપ્નમાં એ બધું થાય છે, તો કયા પ્રકાશમાં? તો કયા પ્રકાશમાં? સ્વયં જ્યોતિ. એ આત્મા જે સ્વયં જ્યોતિ છે એના પ્રકાશમાં બધું થાય છે. અર્થાત સિદ્ધ થયું કે જાગ્રતમાં પણ કયા પ્રકાશમાં થાય છે? આત્માના જ પ્રકાશ. સીધું એવું કીધું હોત ને કે આત્માના પ્રકાશમાં કોઈ માને નહીં. અમે સૂર્યથી જ થાય છે ને ચંદ્રથી, જનરેટર ને ફલાણા ઢીકણા એનાથી જ થાય છે. એટલે યાજ્ઞવલ્ક્યજી મહારાજ એને સ્વપ્નમાં લઈ ગયા. હવે જોતું કોનાથી થાય છે. અને એ રીતે સ્થાપિત કર્યું કે આત્મા કેવો છે? સ્વયં જ્યોતિ સ્વરૂપ. હું છું, હું છું, હું છું. એનો કદાપી નાશ નથી.
ઇવન સુષુપ્તિમાંથી ઉઠીને હું શું કહ્યું, હું જે સૂતો તો એ જ હું જાગ્યો. એ છુંપણુંનું મને ભાન છે. ઇટ આઈ એમ દેટ આઈ નો. આટલું સમજો. આઈ એમ, હું જે સત છું એ આઈ નો. આ નો એટલે ચિત્ત. ચિત્ત અને છું આઈ એમ એ સત છું. છુંપણું સત અને છું એ મને ખબર છે એ છે ચિત્ત. આ આત્માનું સ્વરૂપ બીજા કશાથી નહીં, એની જાતે જાણું છું એવું કોઈ ના કહી શકે. ક્યાંય લાગુ નથી પડતો. ન તત્ર સૂર્યો ભાતિ ન ચંદ્ર તારકમ નેમા વિદ્યુતો ભાંતિ કુતોયમ અગ્નિ. ત્યાં નથી. જેને સૂર્ય પ્રકાશિત ના કરી શકે, સૂર્ય આત્માને ના પ્રકાશિત કરી શકે, કારણ કે સૂર્ય પોતે જ આત્માના પ્રકાશમાં પ્રકાશે છે. ન તદ ભાસયે તે સૂર્ય ન ટૂંકમાં એને કોઈ આમાંના પ્રકાશિત નથી કરે. એના કારણે જ બધું છે. એ ચિત્ત સ્વરૂપ આત્મા છે. એ ચિત્ત સ્વરૂપ આત્મા છે. તમે વિચાર કરો, આપણે જે નાનપ અનુભવીએ છીએ, ડિપેન્ડન્સી આટલી અનુભવીએ છીએ, એ તો છે કોણ? કેવો છે? ચિત્ત સ્વરૂપ, પ્રકાશ અને માત્ર પ્રકાશ, જે ક્યારેય ઓલવાય નહીં, ક્યારેય ન ઓલવાય. દીવાને તો આપણે ઘી પૂરીના 24 કલાકનું જે હોય છે, ઘણાના ઘરમાં ને બધે રાખે ને, અખંડ દીવો, એમાં તો બહુ પૂરીએ છીએ, ધ્યાન રાખીએ છીએ, ત્યારે અખંડ દીવો ચાલે. પણ આત્મારૂપી અખંડ દીવો કેવો છે? ચાલ્યા કે. આ સમજવાનું કે હું આ છું. ધીસ ઇઝ માય રિયાલિટી. આ મારું સત્ય છે. આ શું નાની નાની વાતે આમ રડા રોડ કરીએ છીએ, હે ને? આ હું છું, અખંડ છું. પણ મારું કોઈ જ્ઞાન સ્વરૂપ એટલે આ ચૈતન્ય કોઈ, એટલે કહ્યું ને, ન વિજ્ઞાતુ વિજ્ઞાતે વિપરિલોપો વિદ્યતે. આનો વિપરિલોપ, આનો નાશ કદાપી છે જ નહીં. વિપરિલોપ એનું ન હોવાપણું, પ્લસ એમાંથી બીજા બધા લાઇટ હોય ને તો ફ્લિકરિંગ થાય, વધે ઘટે. આપણો બલ્બ અમુક સમય થાય ને એટલે હવે પછી એક દિવસ એકદમ બંધ થઈ જાય, એકદમ બંધ, જતો રહે. ટ્યુબલાઇટ કાળી પડવા માંડે, જતી રહે. આ બધું માગે, જતા રહે એક દિવસ. આત્મા ચિત્ત સ્વરૂપ, જ્ઞાન સ્વરૂપ. એટલે શું કે સત્યમ જ્ઞાનમ. એ જ્ઞાન એટલે જ્ઞાન વૃત્તિ નહીં. આપણે કહીએ છીએ મને સાયન્સનું જ્ઞાન છે ને મને વેદનું જ્ઞાન છે ને, એ બધું એ જ્ઞાનની વાત નથી કરતા, એ વિષયનું જ્ઞાન એ નહીં. પણ આ તો જ્ઞાન સ્વરૂપ, જ્ઞાનરૂપી સિદ્ધાંત, એ જ હું છું. ચલો એ સમજાવે. પછી કે છે હવે આનંદ, સચ્ચિત આનંદ. હવે આ સમજો, આ ત્રણ જુદું જુદું નથી કે હું સત એક, મારો એક સતપણો, એ મારો એક ધર્મ, મારો એક ગુણ, પછી ચિત્ત સ્વરૂપ બીજો ગુણ, આનંદ સ્વરૂપ ત્રીજો ગુણ. નો. જે સત છે એ જ શું છે? ચિત્ત. જે છે એ એનામાં જ જ્ઞાન, મીન્સ કે એ જ નોટ આ સેપરેટ વસ્તુ નથી, એ જ જ્ઞાન. અને જે જ્ઞાન છે એ જ આનંદ. સતથી સત ચિત્ત બધા એક જ છે, ત્રણ વસ્તુ નથી. ભલે આ તો એ રીતે સમજાવીએ છીએ, બટ દે આર નોટ થ્રી ડિફરન્ટ ક્વોલિટીઝ. હા, ઓકે. હવે કે છે આનંદ. હવે આ છત મેં આગળ બી કહેલું ને કે આ સત અને ચિત્તને કોઈ ઢાંકી નથી શકતું. અજ્ઞાની હોઈએ ને ત્યારે આપણે શું કહીએ છીએ? હું છું, બહુ દુઃખ છે, બહુ તકલીફ છે, મરી રહ્યો છું. પણ કોણ મરી રહ્યો છું? હું મરી રહ્યો છું. હા, એટલે આત્માના સત સ્વરૂપને ચિત્ત સ્વરૂપ ઢંકાય છે? ઢંકાય છે? ઢંકાય છે કદાપી? એ ઢંકાતું જ નથી, એને કોઈ ના ઢાંકી છે. અર્થાત આ સામાન્ય સ્વરૂપ, અને શું કહ્યું આપણે આગળ કે આ સામાન્ય આત્માનું સામાન્ય સ્વરૂપ ક્યારેય ઢંકાતું નથી. જ્યારે હું કહું કે હું મનુષ્ય છું ત્યારે મને ખબર છે કે હું છું, પણ એક વસ્તુ ઢંકાઈ જાય છે. કયું? વિશેષ સ્વરૂપ. અર્થાત કયું સ્વરૂપ? હું આનંદ છું એ નથી ખબર. હું છું એ મને ખબર છે, ભલે એની જોડે સ્ત્રીને મૂકી, એની જોડે પુરુષને મૂક્યો, એની જોડે વ્યક્તિને મૂકી,
એ વિપરીત ખ્યાલો છે, પણ હું છું એ ઢંકાતું નથી. ઢંકાઈ કયું ગયું છે? વિશેષ સ્વરૂપ. અને કયું? આનંદ કહ. સચ્ચિદાનંદમાં 3માં આ આનંદ શું છે ભાઈ? તો કે છે સુખ સ્વરૂપ. બીજો શબ્દ વાપર્યો. આનંદ એટલે શું? તો કે સુખ સ્વરૂપ. અર્થાત સુખ મારું સ્વરૂપ છે. સુખ સ્વરૂપ છે, બહારથી નથી આવતું, નિમિત્તને કારણે નહીં. એ કેવું છે? ઇન્ટેગ્રલ ટુ મી. આત્મા જોડે આનંદ, મીન્સ કે આત્માનું સ્વરૂપ જ, નેચર એ કયું છે? આનંદ. આ આનંદ જ મારું સ્વરૂપ છે. હવે આ અને વિશેષ ચર્ચા આવતીકાલ ઉપર આપણે રાખીએ કે આ જ ખાસ સમજવાનું છે કે આનંદ એ મારું સ્વરૂપ છે. અને આ જ બહુ મોટો વિષય બને છે. આનંદ માટે જ બધા ઝંખે છે. માણસને જોઈએ શું? હું છું એટલું પૂરતું નથી ભાઈ. શું જોઈએ? આનંદ. અને એ આનંદ આપણે કહ્યું બીજે ક્યાંય નથી, માત્ર આત્મા. એકમાત્ર સોર્સ આત્માનો કયો? તો આનંદનો, આત્મા. અને એના કારણે જ આપણે જે કંઈ કરીએ છીએ, જે કંઈ મેળવીએ છીએ, જ્યાં આપણી આસક્તિ છે, જે કંઈ છે એ શેના માટે છે? આનંદ માટે. એ આનંદ ત્યાં નથી, પણ હું છું, આ સમજવાનું છે. એ આપણે આવતીકાલે જોઈએ. ઓમ પૂર્ણમત પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. શંકરં શંકરાચાર્યં કેશવં બાદરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદે ભગવन्तौ પુનઃ પુનઃ. ઈશ્વરો ગુરુરાત્મેતિ મૂર્તિભેદવિભાગિને વ્યોમવદ્વ્યાપ્તદેહાય દક્ષિણામૂર્તયે નમઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ. શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.